स्वामीनारायण भगवान की जय। अक्षर पुरुषोत्तम महाराज की जय। गुणातीतानंद स्वामी महाराज की जय। भगत जी महाराज की जय। शास्त्री जी महाराज की जय। योगी जी महाराज की जय। प्रमुख स्वामी महाराज की जय। महंत स्वामी महाराज की जय। प्रमुख स्वामी महाराज शताब्दी महोत्सव की जय। हे भजो स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नाम रे। हे भजो स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नाम रे। अरे भजो स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नाम रे। हे भजो स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नाम रे। हरे भजो स्वामी भजो स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नाम रे। हे भजो स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नाम रे। अरे भजो स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण भजो स्वामी नारायण नाम रे। भजो स्वामी नारायण नाम रे। हरे भजो स्वामी नारायण
स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नाम रे हरि भजो स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नाम रे हरि भजो स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नाम रे हरि भजो स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नाम रे हे हरि भजो स्वामी हरे भजो स्वामी नारायण नाम रे भजो स्वामी नारायण नाम रे हरे भजो स्वामी नारायण स्वामी नारायण नाम रे भजो स्वामी नारायण स्वामी नारायण नाम रे हे भजो स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नाम रे भजो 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 स्वामी नारायण नाम रे धर्म कुंवर हरे कृष्ण जी तमे भक्तपति भगवान हे वर मागुंछु दयानिधि तमे दास ने नित आपो छो ए दान हे वर मागुंछु भक्तपति भगवान ईवर मागू छू निर्विकल्प उत्तम अति वो निश्चयधायक मारो निश्चयधायक मारो अलबेला तम आगड़े अरज करूं मे सारू ये वर्मा कुंवर हरि कृष्ण जी तमे भक्तपति भगवान ईवर मागू छू महात्म्य ज्ञान सहित हरिवी एकांति की भक्ति एकांति की भक्ति प्रीत रहे तव चरण मादिजे रहे सदा विरति हे वर्मा धर्म कुंवर हरि कृष्ण जी तमे भक्तपति भगवान हे वर मागू छू
अर्पण हरि हे माँ कोई प्रकार हे माँ कोई प्रकार दोष न रहे कोई जात नो आप धर्म कुमार हे वर्मा तमस्तु मा विद्विषा
भाव है। ओम शांति ही शांति ही शांति ही। गुणातीतोऽक्षरं ब्रह्म भगवान् पुरुषोत्तमः। जनो जानन्निदं सत्यं मुच्यते भवबन्धनात्। पामे श्री जी नो रंग, योगी जी नो संग पामे श्री जी नो रंग। धन्य जने मळियो योगी जी नो संग, धन्य जने मळियो योगी जी नो संग। ओ योगी जी नो संग पामे श्री जी नो रंग, योगी जी नो संग पामे श्री जी नो रंग। धन्य जने मळियो योगी जी नो संग, धन्य जने मळियो। करो एवी योगी बापा थी जेवी दीप थी करे छे पतंग। ओ जेवी दीप थी करे छे पतंग। ओ प्रीत करो एवी योगी बापा थी जेवी दीप थी करे छे पतंग। ओ जेवी दीप थी करे छे पतंग। મોજ માણે છે ની જ્યોતિ માં જલનારા બીજા જાણે ના એના રંગ ઢંગ। ધન્ય જેને મળ્યો આ ધન્ય જેને મળ્યો આ ધન્ય જેને મળ્યો યોગીજી નો સંગ। ધન્ય જેને મળ્યો યોગીજી નો સંગ, ધન્ય જેને મળ્યો યોગીજી નો સંગ, ધન્ય જેને જોયા
જોયા જોવાનું કઈ ના રહ્યું રે જોગી જોયા જોવાનું કઈ ના રહ્યું રે ગોવિંદ ગાયા ગાવાનું કઈ ના રહ્યું રે ગોવિંદ ગાયા ગાવાનું કઈ ના રહ્યું રે જોગી જોયા જોવાનું કઈ ના રહ્યું રે જોગી જોયા જોવાનું કઈ ના રહ્યું રે કાગ સાધુ અમીનો ખૂબ છે રે કાગ સાધુ અમીનો ખૂબ છે રે બાવો સહજાનંદ નું સ્વરૂપ છે રે બાવો સહજાનંદ નું સ્વરૂપ છે રે જોગી જોયા જોવાનું કઈ ના રહ્યું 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 રે ગોવિંદ ગાયા ગાવાનું કઈ ના રહ્યું રે ગોવિંદ ગાયા ગાવાનું કઈ ના રહ્યું રે જોગી જોયા જોવાનું કઈ ના રહ્યું યોગી આવો તે રંગ મુને શીદ લગાડ્યો યોગી આવો તે રંગ મુને શીદ લગાડ્યો યોગી આવો તે રંગ મુને શીદ લગાડ્યો બીજો ચડતો નથી એકે રંગ યોગી રાજ આવો તે રંગ મુને શીદ લગાડ્યો બીજો ચડતો નથી એકે રંગ યોગી રાજ આવો તે રંગ મુને શીદ લગાડ્યો શંકર રંગાયો તારા રંગમાં શંકર રંગાયો તારા રંગમાં એ જેણે જીવન સમર્પણ કીધું યોગી રાજ આવો તે રંગ મુને શીદ લગાડ્યો જેણે જીવન સમર્પણ કીધું યોગી રાજ આવો તે રંગ મુને શીદ લગાડ્યો યોગી આવો તે રંગ મુને શીદ લગાડ્યો યોગી આવો તે રંગ મુને શીદ લગાડ્યો બીજો ચડતો એક રંગ યોગી રાજ આવો તે રંગ મુને શીદ લગાડ્યો બીજો ચડતો નથી એક રંગ યોગી રાજ આવો તે રંગ મુને શીદ લગાડ્યો યોગી આવો તે રંગ મુને શીદ લગાડ્યો યોગી આવો તે રંગ મુને શીદ લગાડ્યો જય જય બોલો જય બોલો જય જય બોલો યોગી રાજ ની જય બોલો જય બોલો જય બોલો જય જય બોલો યોગી રાજની જય જય યોગી રાજની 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 જય બોલો જય બોલો જય જય બોલો અમૃતથી ભરી મધુસમી સંજીવની લોકમાં દ્રષ્ટિમાં ભરી દિવ્યતા નિરખતા સુદિવ્ય ભક્તો બધા હૈયે હેત ભર્યું મીઠું જનનીશું ને હાસ્ય મુખે વસ્યું તે શ્રી જ્ઞાનજી યોગી રાજ ગુરુને નિત્ય નમો ભાવશું શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય અક્ષર પુરુષોત્તમ મહારાજની જય ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય ભગતજી મહારાજની જય શાસ્ત્રીજી મહારાજની જય યોગીજી મહારાજની જય
प्रमुख स्वामी महाराज नी जय, महंत स्वामी महाराज नी जय, प्रमुख स्वामी महाराज शताब्दी महोत्सव नी जय, अक्षरधाम महोत्सव नी जय। आज अपनी युवक सभा नी अंदर अपने योगीजी महाराज ना जयंती नो उत्सव उजवी रहा छे। योगीजी महाराज ना गुणों तो अपार हता अने एमांथी आज आपणे कंईक पामवानो प्रयत्न करीशुं। योगीजी महाराजे पोते एक कीर्तन माटे कह्युं छे कि आ कीर्तन तो अमारी मालिकीनुं छे। मुक्तानंद स्वामी रचित एक कीर्तन, हाँ जी भला साधु हरि की साध, तन की उपाधि तजे सोई साधु, हाँ जी भला साधु। आ कीर्तननी अंदर आगळ खूब सुंदर रीते मुक्तानंद स्वामी साधुतानी अंदर जे गुणोनी आवश्यकता छे एनी वात सुंदर रीते करे छे। योगीजी महाराजे आ कीर्तननी उपर अनेक वखत निरूपण करी हरिभक्तोने कथावार्तानो लाभ आपेलो छे। પણ આ કીર્તનની અંદર જે પ્રથમ જે વાત લખી છે કે હરિ કી સાધ, એ હરિ કી સાધ એટલે શું? તો યોગીજી મહારાજ તો પોતે અનાદિના સત્પુરુષ હતા, પણ છતાંય આપણને શીખવાડવા માટે એમણે ભગવાનને પામવાની એ સાધના આદરી હતી, અને એની સાથે તન કી ઉપાધિ તજે સોઈ સાધુ કહેતા કે દેહભાવ ભૂલી પોતે આત્મારૂપે વર્તી અને પોતે ભગવાનની ભક્તિ કરી, અને વચરામૃતમાં મહારાજે કહ્યું છે કે બ્રહ્મરૂપ થાય ત્યારે જે પોતે ભગવાનની ભક્તિનો અધિકાર પ્રાપ્ત કરે છે। તો આવી ભક્તિ એ યોગીજી મહારાજના જીવનની અંદર હતી, અને એટલે જ એમનું સતત જીવન જે છે એ ભગવાનમય રહેતું, એ પોતે આનંદમય મૂર્તિ હતા। એમને જોઈને અનેકને એવું કહેવાની ઈચ્છા થઈ ગઈ કે એક નિર્દોષ બાળક જેવું એમનું વ્યક્તિત્વ છે। તો એવી નિર્દોષતાનું કારણ શું હતું? તો એમનું ભગવાન સાથેનું એવું જોડાણ, એવી એમની ભક્તિ હતી। ભગવાન સ્વામિનારાયણે વચનામૃતની અંદર વાત કરી છે, વચનામૃતની શરૂઆતમાં જ ગઢડા પ્રથમનું પહેલું વચનામૃત, ગઢડા સેક્શન 1 નંબર 1 અખંડ વૃત્તિનું વચનામૃત, એમાં ભગવાન સ્વામિનારાયણ પોતે જ પૂછે છે કે કઠણમાં કઠણ સાધન કયું છે આ સત્સંગની અંદર, અને પોતે જવાબમાં એવું કહે છે કે ભગવાનમાં અખંડ વૃત્તિ રાખવી એ કઠણમાં કઠણ સાધન છે, અને જો અખંડ વૃત્તિ રહે તો એનાથી બીજી કોઈ મોટી પ્રાપ્તિ નથી, એવી વાત ભગવાન સ્વામિનારાયણે પોતે વચનામૃતની અંદર કરી। આપણી સાધના પણ આ જ છે કે આપણે ભગવાનમાં અખંડ વૃત્તિ રાખી શકીએ। બીંગ યુથ્સ ઇટ બીકમ્સ ડિફિકલ્ટ સમટાઈમ્સ ટુ કીપ અવર માઇન્ડ એન્ગેજ ઇન ટુ ભગવાન્સ ભક્તિ, બટ ધીસ ટાઈમ ઇટ્સ એન ઓપોર્ચ્યુનિટી ફોર અસ। આ લોકડાઉનની અંદર ઘરે રહેવાનું થયું છે આપણને, અને આપણે એટલા બધા બિઝી નથી, તો આપણે કઈ રીતે આનો ઉપયોગ કરીએ અને યોગીજી મહારાજના જીવનમાંથી આપણે ગુણો કેવી રીતના કેળવી શકીએ, એના માટે આપણે આ કીર્તનના આધારે જ જે વાત કરી કે હરિ કી સાધ તન કી ઉપાધિ તજે સોઈ સાધુ, એ યોગીજી મહારાજના જીવનમાં એ કેવી સાધના હતી અને કઈ રીતે પોતે એ ભક્તિ કરી ગયા, એના આપણે પ્રસંગો થોડાક અહીંયાથી સાંભળીશું। શિક્ષાપત્રીના 193માં શ્લોકમાં, 193 શ્લોક, એની અંદર મહારાજે પોતે આપણને આજ્ઞા કરી છે કે વ્યર્થ કાલોના નૈતવ્યો ભક્તિમ ભગવતો વિના, કહેતા કે એવો કોઈ પણ સમય આપણો ફાજલ જે હોય એને આપણે જવા ન દેવો, પણ આપણે ભગવાનની ભક્તિ કરી જ રાખવી। પૂજા, માનસી, સ્મૃતિ, થાળગાન, આરતી, દંડવત, પ્રદક્ષિણા કે એવી કોઈ પણ ભક્તિ સંબંધી ક્રિયા આપણે કરતા રહેવું, અને યોગીજી મહારાજના જીવનમાં અખંડ દેખાતું,
કે એમને ક્યારેય પણ એવો સમય એમનો વિતાવ્યો નથી કે જ્યારે ભક્તિ ન કરતા હોય. પ્રવક્તાએ હમણાં આગળ વાત કરી નવધા ભક્તિની, તો એ નવધા ભક્તિની અંદર નવ પ્રકારની ભક્તિ તો કીધી, અને એ જ શિક્ષાપત્રીમાં કહે છે કે આવી નવધા ભક્તિ સિવાય બીજે ક્યાંય પણ આપણે સમય ન વિતાવો. પણ યોગીજી મહારાજ તો એ ઉપરાંત દસમી ભીડા ભક્તિ પણ કહેતા, કારણ કે એમને તો વિચરણ આદરેલું, હરિભક્તોને રાજી કરવા માટે પોતે ગામોગામ વિચરણ કરતા, અને પોતાને શારીરિક તકલીફ હતી છતાં પણ પોતે એ રીતે વિચરણ કરી, પધરામણીઓ કરી ભક્તોને રાજી કરતા. તો એ ભીડા ભક્તિને પણ એ પોતે દસમી ભક્તિ તરીકે ગણાવતા. તો એમનું તો સમગ્ર જીવન, કોઈ પણ ક્રિયા, એનીથિંગ હી ડીડ વોઝ અ ભક્તિ, અને હી ઓફર્ડ દેટ ભક્તિ ટુ ભગવાન સ્વામિનારાયણ એન્ડ હિઝ ગુરુ શાસ્ત્રીજી મહારાજ. આપણા જીવનમાં પણ આ બધા પ્રસંગોની અંદર આપણે કેવી રીતે આ ભક્તિ કરવી એનો વિચાર આપણે યોગીજી મહારાજના જ જીવનચરિત્રમાંથી, પ્રસંગોના પાનથી આપણે કરીશું. જ્યારે યોગીજી મહારાજ પોતે મુંબઈની અંદર બિરાજમાન હતા, અને એ વખતે 1962માં યોગીજી મહારાજ પોતે જે ઠાકોરજીના દર્શન કરવા માટે જાય, ત્યારે લગભગ અરાઉન્ડ 3:30 PM ઠાકોરજી જાગવાનો હોય ત્યારે યોગીજી મહારાજ ત્યાં પહોંચી જતા રોજ. તો એક દિવસ ત્યાં ગયા અને ઠાકોરજીની ઉત્થાપન માનસી જે હોય એ કરતા હતા, અને એ લાંબી ચાલી રોજ કરતા વધારે, એટલે સાથે બધા જે સંતો હતા એ લોકોએ કીધું કે બાપા આજે કેમ આટલી લાંબી માનસી કરી? તો કે જો રોજ તો ભક્ત ચિંતામણી આપણે વાંચતા હોઈએ છીએ આ વખતે, પણ આજે એ ચોપડી કોઈ લાવ્યું નથી, અને એટલે આજે સમય હતો તો વધારે માનસી કરી. અને પછી કીધું કે બહુ સુખ આવ્યું, મહારાજની દયાથી મૂર્તિનું ખૂબ સુખ આવ્યું. હવે એમની ધ્યાનની જે ક્રિયા, માનસિક કરવાની રીત, એમની સ્મૃતિ કરવાની રીત, આ બધામાં ભક્તિ નીતરતી હતી. અને ખરેખર જોઈએ ને તો યોગીવાણીની અંદર યોગીજી મહારાજના જે ઉપદેશ વચન છે એનું સંકલન પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીએ કરેલું છે, અને યોગીવાણી પુસ્તક તરીકે વી ગોટ દેટ બુક એઝ યોગીવાણી, અને એની અંદર યોગીજી મહારાજ પોતે વાત કરે છે કે કથા વાર્તા, કીર્તન વગેરે સ્મૃતિએ સહિત કરવું, ભગવાનની સ્મૃતિ વિના કંઈક કાર્ય ન કરવું તો ઘણું સુખ આવે. પછી કહે છે ખાતા પીતા, ઉઠતા બેસતા, ચાલતા, દરેક ક્રિયામાં ભગવાનની મૂર્તિ સંભાળીને કરવી તો આનંદના ફુવારા છૂટે અને અખંડ કેફ વર્તે. જો યોગીજી મહારાજની ભક્તિ કેવી હતી, ખાલી કરવાનું છે એ રીતે નહીં, મિકેનિકલ નહોતું, યંત્રવત નહીં. એને દરેક વખતે વિચાર હતો કે આમાં ભગવાનની સ્મૃતિ થવી જોઈએ. એ તો પોતે અનાદિના પુરુષ હતા, જેમને તો અખંડ સ્મૃતિ રહેતી હતી, પણ આપણને આ શીખવાડવા માટે આ વાત કરી છે. બિઈંગ યુથ્સ, વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ દેટ હાઉ વી શુડ ઓફર અવર ભક્તિ ટુવર્ડ્સ ભગવાન સ્વામિનારાયણ અવર ગુરુજી. 1965 ગોંડલની અંદર યોગીજી મહારાજ બિરાજમાન હતા, અને એ વખતે અરાઉન્ડ ઇવનિંગ ટાઈમ 6 o'clockની આજુબાજુ એમને કીધું કે ચલો દેરીએ આપણે આરતી કરવા માટે જઈએ. હજી આરતીને વાર હતી એટલે ગુણવંતભાઈ દાણીએ કીધું કે સ્વામી હજી તો વાર છે. અને એ વખતે યોગીજી મહારાજ પોતે બોલવા લાગ્યા કે અમારું તો અખંડ ચિત્ત આમાં જ રહે છે, મંદિરોની મૂર્તિઓની સ્મૃતિ કરું, શાસ્ત્રીજી મહારાજની પ્રસાદીની જગ્યાઓની હું તો સ્મૃતિ કરું. હવે એમનું મન જ એમાં રહેતું હતું કાયમ. હજી આરતીનો ટાઈમ ના થયો ને એની પહેલાંથી એમને આરતીમાં જવાની ઈચ્છા થઈ જાય કે ચલો આરતી કરીએ, આરતી કરીએ. 1965માં ગોંડલમાં જ એક વખત યોગીજી મહારાજ પોતે બપોરે ઊંઘ નથી આવતી ત્યારે પોતે જ કહેવા લાગ્યા કે હું તો અત્યારે ઊંઘ નથી આવતી એટલે મંદિરોની સ્મૃતિ કરું છું, ધર્મભક્તિ ઘનશ્યામની મૂર્તિ સંભાળું. પછી અમદાવાદ, ગઢપુર, ગોંડલ, સારંગપુર, અટલાદરા, બોચાસણ આ બધા મંદિરોની મૂર્તિ સંભાળું, અને જ્યારે સુવા જાઉં ત્યારે ભગતજી મહારાજ, જાગા સ્વામી, શાસ્ત્રીજી મહારાજની મૂર્તિ સંભાળું, ગોંડલ ઘરશ્યામ મહારાજની મૂર્તિના દર્શન કર્યા કરું. હવે આ જ્યારે વાત કરતા હતા ત્યારે એમના મુખારવિંદ ઉપર જે આનંદ હતો, અને જે રીતે પોતે વાત કરતા હતા એનાથી જ ખ્યાલ આવે કે યોગીજી મહારાજ કેટલા બધા પોતે મગ્ન હતા અને સતત ભગવાનની મૂર્તિ સંભાળતા હતા. હરિ કી સાધ
જે ખરેખર જે કીર્તનમાં જે લખાયું છે એને યથાર્થ રૂપમાં એમણે સાર્થક કરેલું હતું. અને આ તો આગળ જે વાત કરી એ બધા પ્રસંગોમાં વિશેષ કરીને એમની સ્મૃતિ કરવાની રીત, એમનું ધ્યાન કરવાની રીત, એની વાત કરી. બીજા પણ અનેક પ્રસંગો એવા છે કે જેમાં પોતે પોતાના ગુરુઓની કે ભગવાનની સ્મૃતિ કરતા હોય. મુંબઈની અંદર 1968ની અંદર યોગીજી મહારાજ ત્યાં બિરાજમાન હતા અને એક વખત ત્યાં યોગીજી મહારાજ કહે કે એકવાર શાસ્ત્રીજી મહારાજ ભાવનગર બિરાજમાન હતા અને મેળા ઉપર યોગીજી મહારાજ કે હું થાળ ધરાવતો હતો ભગવાનને, અને ત્યારે શાસ્ત્રીજી મહારાજ ઉપર આવ્યા અને અચાનક જ શાસ્ત્રીજી મહારાજ કહેવા લાગ્યા કે ટટ્ટાર બેસીને થાળ ધરાવો. અને એ વખતથી એ મૂર્તિ મને સાંભળે છે. પછી બધાને કહેતા હોય એમ કે વૃત્તિ રાખીએ ને તો યાદ રહે, એટલે કે આવા પ્રસંગો પોતાના ગુરુના એ સ્મૃતિ પણ કરવી એની, અને થાળ કરવાની રીત જાણે યોગીજી મહારાજને શાસ્ત્રીજી મહારાજે શીખવી હોય એવો એમાંથી ભાવ એમાં પ્રગટ થતો હતો. તો આવી પણ સ્મૃતિ એ ક્યારેક ક્યારેક કરી અને પોતે બીજાને પણ સમજાવતા હતા. ધૂન, ભજન કે માળા એ પણ એક એમની રીત હતી એવી. આપણને ખ્યાલ છે કે ગોંડલની અંદર જ્યારે મંદિરનું બાંધકામ ચાલતું હતું અને એ વખતે જે બધા પ્રશ્નો આવતા હતા ત્યારે યોગીજી મહારાજે એક હથિયાર અપનાવેલું. ધ ઓનલી થિંગ હી યુઝ ટુ ડુ વોઝ ટુ ગો ટુ અક્ષરદેરી અને પ્રે ઇન ફ્રન્ટ ઓફ અક્ષરદેરી. ધૂન કરતા હકા બાપુને લઈ જાય અને એવી તાળી વગાડીને વ્યવસ્થિત આમ પોતે ધૂન કરવા માંડી પડે, કલાક કલાક ધૂન કરે કે હે શાસ્ત્રીજી મહારાજ દયા કરજો. અને મંદિરના કંઈક કડિયા માટેના પૈસા આપવાની વાત હોય કે કંઈક બીજા બધા બિલ ભરવાની વાત હોય તો કાંઈ પૈસા હોય જ નહીં ત્યાં, પણ પછી પ્રાર્થના કરે ભગવાન આગળ અને ભગવાન વ્યવસ્થિત બધું મોકલે અને બધા કામ એવી રીતના પૂરા થાય. તો અતિ શ્રદ્ધાથી પોતે ધૂન ભજન માળામાં મંડી પડતા. અને ગોંડલની અંદર એ જ વખતની વાત છે, 1936-37 વખતની, જ્યારે યોગીજી મહારાજ ત્યાં રહેતા તો સંધ્યા આરતી પછી રોજ પોતે 51 માળા એક પગે કરતા. આપણે જે નીલકંઠવણીની માળા કરીએ છીએ જે પૂજાની અંદર, એવી 51 માળા. અને પછી ત્યાર પછી લગભગ એક કલાક તાળી વગાડીને ઊંચા સ્વરે એકદમ આમ મોટેથી ધૂન કરતા જાય અને હરિભક્તોના નામ વારાફરતી બોલે અને બોલે કે દેશકાળ બધાના સુધારજો અને એના માટે પોતે પ્રાર્થના કરે. તો આ એમની રીત હતી. હમણાં જે આગળ વાત કરી પ્રસંગમાં કે પોતે ટટ્ટાર બેસીને થાળ કરવાની વાત, તો ખરેખર એ જ્યારે થાળ કરતા તો એમાં પણ એમની ભક્તિ નીતરતી અને ભગવાન આવીને જમી જતા. એવા તો ઘણા બધા પ્રસંગો છે, એમાંથી થોડાક પ્રસંગો આપણે અહીંયાથી સાંભળીએ. જ્યારે 1956 પોતે તિથલની બાજુમાં દોણજા કરીને ગામ છે ત્યાં હતા અને ત્યાં બપોરે થાળની અંદર શ્રીખંડ, પૂરી, બટાકાવડા અને એ બધું બનાવેલું હતું અને યોગીજી મહારાજ પોતે થાળ ધરાવવા બેઠા. આપણે જાણીએ છીએ કે સૌથી લાંબો થાળ, જે મુખ્ય થાળ કહીએ આપણે, એ આપણે ગાતા હોઈએ છીએ બધા, અવિનાશી આવો રે જમવા કૃષ્ણ હરી શ્રી ભક્તિ ધર્મ સૂત રે જમાડું પ્રીત કરી. હવે પ્રીતિથી પોતે જમાડે ભગવાનને અને એમાં થોડોક ટાઈમ થયો, 2-3 થાળ ગવાયા અને જ્યારે બધાએ થાળ જોયો, તપાસ્યો તો ખરેખર શ્રીખંડ, પૂરી, પટાકાવડા એ બધું ઓછું થયેલું. ભગવાન સાક્ષાત આવીને જમી ગયેલા. આવી ભક્તિ યોગીજી મહારાજની હતી. આવો જ એક પ્રસંગ ભાવનગરની અંદર પણ નોંધાયેલો છે. જ્યારે પોતે ત્યાં યોગીજી મહારાજ પોતે બિરાજમાન હતા, જયંતિલાલભાઈ છોટાલાલભાઈ પટેલના ઘરે હતા અને એ વખતે ત્યાં જેવા પહોંચ્યા એ અને ત્યારે બધાએ કીધું કે યોગીજી મહારાજ આપ હવે આવ્યા છો તો આપ જ થાળ ધરાવો, કારણ કે મહારાજ સ્વામી આપને વશ છે એટલે થાળ જમે આજે એવી પ્રાર્થના કરીએ છીએ. અને યોગીજી મહારાજ તો પોતે પોતાના માથે તો લે નહીં, એટલે કે આપણે પ્રાર્થના કરીએ ભગવાનને કે આજે થાળ જમે. અને પછી યોગીજી મહારાજે એક પછી એક થાળ ગાવાના શરૂ કર્યા. 5 થાળ ગાયા અને પછી પડદો ખોલ્યો અને પડદો ખોલીને જોયું તો ઠાકોરજી ખરેખર જમ્યા હતા અને એમાંથી પણ બધું ઓછું થયું હતું. લાડવા હતા અને બીજી બધી આઈટમ હતી અને ઇવન પાણીમાં જે લોટો ભરેલું પાણી હતું એ પણ ઓછું થયેલું હતું. ભાગવતના 3 અધ્યાયની અંદર એવી વાત આવે છે કે જેના હૃદયમાં એકમાત્ર ભગવાનની જ ભક્તિ છે તેની ભક્તિના તાંતણે બંધાઈને ભગવાન પણ સાક્ષાત
પોતાનું પરમ ધામ છોડી એ ભક્તના હૃદયમાં આવીને વસે છે અને એટલે જ ભગવાન એમને વશ થઈ જાય છે જ્યારે આવી ભક્તિ એ લોકોને જોવા મળે ત્યારે. એક પ્રસંગ એવો છે કે જ્યારે 1949માં શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ બધા બોચાસણથી બોટાદ જઈ રહ્યા હતા અને એ વખતે ઠાકોરજી જ્યારે રાખતા હરિકૃષ્ણ મહારાજ સાથે અને યોગીજી મહારાજ એમની સેવા કરતા હતા, તો ટ્રેનમાં લાંબો સમય થવાથી ત્યાં રસ્તામાં કંઈ બીજું મળ્યું નહીં હોય, પણ અમદાવાદ સ્ટેશન ઉપર બબુભાઈ કોઠારી હી કેમ અને હી બ્રોટ સમ વોટર અને બીજું કંઈક લાવ્યા હતા. એટલે તરત જ યોગીજી મહારાજે પહેલાં તો પાણી જે હતું ઠંડુ સરસ, ગરમીના દિવસો હશે એટલે પહેલાં તો ઠાકોરજીને જગાડી સ્નાન કરાવ્યું અને સ્નાન કરાવી અને પોતે પછી એ ઠાકોરજીને જળ પીવડાવ્યું અને પછી એ જે પ્રસાદીભૂત જે પાણી હતું એ શાસ્ત્રી મહારાજને બધાને પાયું. ત્યારે શાસ્ત્રી મહારાજ પોતે કહેવા લાગ્યા કે જે વૈષ્ણવોની અંદર મહાપ્રભુ વલ્ભાચાર્ય છે એમની ભક્તિ વિશેષ વખણાય છે. ત્યારે બોલ્યા શાસ્ત્રી મહારાજ કે યોગીજી મહારાજની ભક્તિ એવી મહાપ્રભુ વલ્ભાચાર્ય જેવી છે. તો એવી ભક્તિના દર્શન આપણને યોગીજી મહારાજના અનેક પ્રસંગોમાંથી થતા હતા. ભાવનગરની અંદર જેમ વાત કરી કે ઠાકોરજી થાળ જમ્યા, એવી જ રીતે અમદાવાદની અંદર પણ 1936માં જ્યારે અમદાવાદમાં એક મહિના સુધી કાશી વિશ્વનાથ મંદિરની અંદર શાસ્ત્રીજી મહારાજનું પારાયણ ચાલતું હતું, એ વખતે યોગીજી મહારાજ પોતે ત્યાં સાથે હતા અને પોતે ઠાકોરજીને થાળ ધરાવે, પણ એટલું જ નહીં, રસોઈ જે હરિભક્ત તરફથી હોય એને ત્યાંથી સીધું સામગ્રી આવે એ પોતે લઈ રસોઈ બનાવે અને રસોઈ બનાવવામાં કદાચ મોડું વહેલું થાય, પણ ઠાકોરજીનો થાળ તો પોતે જાતે કરે, લાંબા લાંબા થાળ ગાય અને પોતે શાંતિથી એકદમ ભક્તિભાવથી પોતે ત્યાં ઠાકોરજીને જમાડે. પણ એ જમાડવાની રીત કેવી, તો મહારાજને આમ સમ ખાતા ખાતા કે મારા ગળાના સમ, મહારાજ થોડુંક વધારે જમો, પછી ડોલતા ડોલતા પોતે આમ પંખો નાખતા હોય અને વારે વારે પાણી પાય ભગવાનને, જાણે કે સાક્ષાત ભગવાન એમની સમક્ષ બેઠા હોય અને એ ભાવથી પોતે એ જમાડતા. તો આવી પ્રાર્થના કરતાં કરતાં ગદગદ ભાવે પોતે ભગવાનને જમાડે. તો જેમ આગળ ભાગવતની અંદર વાત કરી એ રીતે આપણે જાણીએ છીએ કે ભગવાન આવી ભક્તિને વશ થઈ પોતે પોતાનું પરમ ધામ છોડીને એ ભક્તને વશ થઈ જાય છે. તો યોગીજી મહારાજને ભગવાન પોતે વશ હતા. તો આપણે જોયું ધ્યાન, માનસી, ભજન, સ્મૃતિ, માળા, પ્રદક્ષિણા, જે કોઈ ક્રિયા હોય એમની નિત્ય પૂજા, એમાં પણ એટલો બધો ભક્તિભાવ નીતરતો, જે કોઈ એમની મહાપૂજાના દર્શન કરે તો એ પોતે સંપૂર્ણ રીતે એકદમ એમાં પોતે ખોવાઈ જાય. આફ્રિકાની અંદર 1960માં જ્યારે યોગીજી મહારાજ પોતે વિચરણમાં હતા ત્યારે સોલ્સબરી ગયા હતા અને એ વખતે પોતે સોલ્સબરીની અંદર જે જશભાઈ નામના આપણા જે હરિભક્ત એ પોતે ભાઈલીવાળા રાવજી કાકાના રાવજીભાઈના દીકરા, આ રાવજીભાઈ એટલે કોણ, તો જે પ્રમુખ સાંઈ મહારાજને સાયકલમાં જ્યારે લેવા ગયા હતા ચાણસદમાં, જે આપણે જાણીએ છીએ કે કેવી આ વિદાય રે અચરજ સૌને થાય રે, રાવજીની સંગાતે શાંતિ હરખે હરખે જાય છે, એ રાવજીભાઈના આ પુત્ર જશભાઈ. અને આ જશભાઈને રાવજીભાઈએ પત્ર લખેલો કે આ વખતે જ્યારે યોગીજી મહારાજ ત્યાં આવે છે તો તમે જરૂરથી ત્યાં એમના દર્શન સમાગમનો લાભ લેજો, આવા સંત મોટા છે એમનો લાભ આપણને વારે વારે ન મળે તો તમે લાભ લેજો. હવે જશભાઈ બિંગ બોર્ન એન્ડ રેઝ ઇન વેસ્ટર્ન વર્લ્ડ, એ પોતે ત્યાં જ રહેલા એટલે એમને એટલો બધો સત્સંગનો યોગ નહોતો રહ્યો અને પોતે યોગા ટીચર હતા, ત્યાં બધાને યોગા શીખવાડતા હતા. અને એ વખતે જ્યારે યોગીજી મહારાજ ત્યાં ગયા ત્યારે તો પોટલા લઈને બધા સંતોને જોયા એટલે એમને મનમાં તો થોડો સંકોચ થઈ ગયો કે અરુ આ ક્યાંથી આવી ગયા અહીંયા અને મારે હવે આ લોકોને સાથે રહેવાનું, એટલે થોડીક મનમાં નેગેટિવ ભાવના થોડી ઉત્પન્ન થયેલી હતી. અને એના ફાધરના વચનને આધારે એ પોતે ત્યાં જતા હતા, રોજ સાંજે કંઈક સભામાં જાય અને થોડીક વાર માટે મોઢું દેખાડ દે અને સભામાંથી સરકી જાય. એક દિવસ વળી સવારે વહેલા આવી ગયા જ્યારે યોગીજી મહારાજની પૂજા ચાલતી હતી અને એ પૂજાની અંદર એમણે યોગીજી મહારાજના જે દર્શન કર્યા અને જે અલમસ્તા, એકદમ ધ વે યોગીજી મહારાજ વોઝ પરફોર્મિંગ હિઝ પૂજા, ટોટલી એનગ્રોસ્ડ ઇન ટુ ભગવાન, અને એ જે મૂર્તિ જોઈને યોગીજી મહારાજની અને એમાંથી એને શાંતિનો અનુભવ થયો અને હી રિયલાઇઝ કે હું આ યોગા કરીને જે પીસ પામવા માટે પ્રયત્ન કરું છું મેડિટેશન ને યોગામાંથી, એનો અનુભવ તો મને અહીંયા થઈ ગયો આ દર્શનથી જ ખાલી,
અને એમાં જ એમનું પરિવર્તન થયું. ખાલી યોગીજી મહારાજની પૂજાના દર્શનથી જો બીજાનું પરિવર્તન થતું હોય તો યોગીજી મહારાજ પોતે જ્યારે પૂજા કરતા હોય તો એમને કેટલો આનંદ હશે. સાક્ષાત ભગવાનના જાણે દર્શન પૂજા કરતા હોય એ રીતે જ પોતે યોગીજી મહારાજ એમાં જોડાયેલા રહેતા. તો આપણને આવા પ્રસંગો ઉપરથી પણ ખ્યાલ આવે છે કે યોગીજી મહારાજના જીવનમાં આ ભગવાનની સાધના, હરિ કી સાધ, ભગવાનની ભક્તિ અખંડ એમના જીવનમાં આપણને જોવા મળતી. અને એમને કોઈ એવી બીજી કોઈ ચિંતા જ નથી. એમના જીવનમાં દરેક પ્રસંગોમાં જુઓ તો અલમસ્તાઈ, એમના ફેસ ઉપર તમને આનંદ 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 હંમેશા દેખાતો. તો એ શેનો આનંદ હતો? એ ભગવાનના પ્રાપ્તિનો આનંદ હતો. અને એટલા માટે જ યોગીજી મહારાજના જીવનમાંથી આપણે આ શીખવાની ખરેખર જરૂર છે. નાવ ધ ક્વેશ્ચન ઇઝ, બીઈંગ યુથ્સ, આપણે આ કઈ રીતે બધું કરી શકીએ? આટલા બધા પ્રસંગો સાંભળ્યા પછી આપણે કેવી રીતના આ અપનાવીએ જીવનમાં અને કઈ રીતે આનો ઉપયોગ કરી શકીએ અને આપણા જીવનમાં પણ એ ભગવાનની સાધના, હરિ કી સાધ, આપણે કેવી રીતે એને પાર પાડી શકીએ? આપણે પણ રોજ ડેઇલી પૂજા આપણે કરીએ જ છે, એની સાથે સાથે આપણે પણ દંડવત કરીએ છીએ, માળા કરીએ છીએ, ધૂન કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ, સ્મૃતિ કરીએ છીએ, આપણે માનસી પૂજા કરીએ છીએ, આ બધું જ કરીએ છીએ. તો આવી ભક્તિ ઉદય થવા માટે શું કરવું? તો વચનામૃતની અંદર ઇન ગઢડા સેક્શન 1 નંબર 29 એ વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણ પોતે કહે છે કે પવિત્ર દેશમાં રહેવું અને ભૂંડો કાળ વર્તતો હોય ત્યાંથી આઘું પાછું ખસી નિસરવું અને સંગ પણ પ્રભુના ભક્ત અને પંચવર્તમાને યુક્ત એવા જે બ્રહ્મવેત્તા સાધુ તેનો કરવો, તો હરિભક્તને પરમેશ્વરની જે ભક્તિ તેનું બળ અતિશય વૃદ્ધિ પામે. તો ભગવાન શું કહે છે આમાં કે એવા સંત, પંચવર્તમાને યુક્ત જે સંત હોય અને જે બ્રહ્મને જાણનાર, અહીંયા તો સાક્ષાત બ્રહ્મ સ્વરૂપ પોતે યોગીજી મહારાજ, એનો સંગ, અને અત્યારે આપણા માટે પ્રમુખ સાંઈ મહારાજ, મહંત સાંઈ મહારાજ આપણને મળ્યા છે, તો એમનો સંગ એ જ્યારે આપણે કરીએ ત્યારે એ હરિભક્તને વિશે એટલે કહેતા કે આપણી અંદર પરમેશ્વરની જે ભક્તિ એનું બળ અતિશય વૃદ્ધિ પામે. અત્યારે આપણે બધું કરીએ છીએ બટ મેકેનિકલ, યંત્રવત, પણ જો આવી ભક્તિ કરવી હોય તો આપણે ખરેખર આ સત્પુરુષ સામે નજર રાખવી, એમનો એવો સંગ કરવો, એવો પ્રસંગ કરવો કે જેનાથી આપણને એ બધા ગુણો કેળવાય. નિષ્કુળાનંદ સ્વામીએ પોતે એક કડીમાં લખ્યું છે, જેને મળવે માન્યું કલ્યાણ રે, તેને જોવા ઘડી ઘડીએ. કહેતા કે આવા સત્પુરુષના સંગે આપણે મોક્ષ માન્યો છે અને એ જ મોક્ષનું દ્વાર છે. તો આપણે અત્યારે પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ, એના જીવનના પ્રસંગો, એનું વાંચન, એનો અભ્યાસ નિત્ય રાખીને એનો સંગ કરવો, મન કર્મ વચને, અને ઘડીએ ઘડીએ જોવા કહેતા કે એમના સામું જ આપણે દ્રષ્ટિ રાખી અને આગળ વધવાનું છે. તો એ કઈ રીતે કરે છે બધું કાર્ય, તો આપણે એ રીતે કરવું. અને સેકન્ડલી, આવા જે સત્પુરુષ એની સાથે પ્રીતિ દ્રઢ કરવી આપણે હંમેશા, જે કાર્યાણીનું 11મું વચનામૃત છે અને એની અંદર જ્યારે પૂછવામાં આવે છે કે પ્રેમના લક્ષણ, તો કીધું કે પ્રિયતમની મરજી લોપે નહીં, કહેતા કે એની આજ્ઞા લોપે નહીં. અને પછી એમાં જ આગળ લખે છે કે આજ્ઞા ભેળી મૂર્તિ આવે છે, તો એ અખંડ મૂર્તિના દર્શન માટે પણ આજ્ઞા પાળવી આ સત્પુરુષના સંગે, જો એમાં પ્રીતિ થશે તો ખરેખર એ કાર્ય સિદ્ધ થશે. યોગીજી મહારાજ માટે ખૂબ સુંદર ઘનશ્યામ કવિએ કીર્તન લખ્યું છે, યોગી બાપાના પ્રેમમાં પાગલ જે થઈ ગયા, જ્ઞાન ભક્તિ વૈરાગ્યનો ખજાનો લઈ ગયા, યોગી બાપાના પ્રેમમાં. તો એમની સાથે જ્યારે પ્રીતિ થાય, એમની સાથેનો પ્રેમ જ્યારે ગાઢ થાય, કહેતા કે પ્રમુખ સ્વામી મહંત સ્વામી મહારાજ સાથે આપણી પ્રીતિ વધે, તો સહેજે આવી ભક્તિ ઉદય થાય, એ જ્ઞાન પ્રાપ્ત કરીએ અને વિશેષ કરીને આપણે સત્સંગમાં આપણી વૃદ્ધિ થાય. અને આ બધું પામવા માટે આપણે નિત્ય પ્રાર્થના પણ કરવી પડે છે.
આપણે હંમેશા ગાતા આવ્યા છે અને ગાઈએ છે, ભક્તિ કરતા છૂટે મારો પ્રાણ યોગી એવું માંગુ રે. તો નિત્ય પ્રાર્થના કરવી ભગવાનને કે બસ આવી ભક્તિ હું કેળવી શકું જીવનમાં, સતત આપના જીવન સામે દ્રષ્ટિ રાખી શકું, આપની સાથે એવી પ્રીતિથી જોડાવું, આપને એવો મન કર્મ વચને સંગ કરું અને આવા પ્રસંગો દ્વારા આપની કાયમ સ્મૃતિ રહે. અને જ્યારે જ્યારે આવી ભક્તિ કરવાનો અવસર મળે છે, અને અત્યારે તો ઇન ધીસ લોકડાઉન વી હેવ ઇનફ ટાઈમ, કારણ કે આપણે જો કામકાજ કરતા હોઈએ તો કદાચ વી હેવ ટુ બી મોર ફોકસ્ડ ઇન ટુ ધ વર્ક. અત્યારે તો ઘરે બેઠા કામ કરીએ છીએ એટલે વર્કે કરવાનું છે, બટ વિથ દેટ વી આર ગેટિંગ એમ્પલ ઓફ ટાઈમ. ઇવન વી આર ડુઈંગ ડેઇલી ઘર સભાજના વડેસ, રોજ આરતીના ટાઈમે બધા ભેગા થઈ જાય છે, તો કેવી રીતના એંગેજ કરવું, એ જે સાચો ભાવ જે છે ને અંતરનો, એ કેવી રીતના કેળવવો, તો આ સત્પુરુષના જીવનમાંથી આપણે બધું પામીએ છીએ, શીખીએ છીએ. યોગીજી મહારાજના જીવનમાં પ્રસંગોમાંથી આપણે ઘણું બધું શીખવાનું છે. તો આજે પ્રાર્થના કરીએ એમના ચરણોમાં, યોગીજી મહારાજના ચરણોમાં, પ્રમુખ સ્વામી મહંતસાઈના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણને એવી બળબુદ્ધિ શક્તિ આપે કે જેથી કરીને આપણે પણ આ હરિ કી સાધ કહેતા કે ભગવાનને પામવાની આવી સાધના ભક્તિ દ્વારા વિશેષ કરી શકીએ. જય સ્વામિનારાયણ. આજે ભલા સાધુ હરિ કી સાજા ઉપાધિ સ્વય સાધુ. આપણે તારે કે સાધુ બાધુ આવ્યા છે કે બાધુ ના આવા વર્ષ બાધુ સિંહ લોકોને ભારે પડતા માલ માલ મસાલા ખાવા ભગવાન ભૂલવા દીખો. હાજી ભલા સાધુ હરિ કીર સાજા તને કેવું બાંધીતા જાય જાગે થી ખાતમ તુમા રસના ભોગ વિલાસ મુક્તાન સો સંત કું સદા રહ તેરી પાસ જાય ઉપાધીતા જાય સોય સાધુ. હાજી ભલા સાધુ હરિ કીર સાજાય તને કે ઉપાધિ. આ સંતના લક્ષણ છે. મહારાજ છતાં એક વાત છે, મહારાજ એકદમ સંત ફરવા જાઓ, મહારાજ મને વાતો નથી આવતું, જાઓ તમે વર્તન વાતો કરશો, તમે બોલવું નહીં, તમે ધ્યાનમાં બેસીને લોકોને ભાર પડશે ને તમારી વાત સાંભળે છે. મહારાજે એવી આજ્ઞા કરેલી સંતોને કે પાંચ જણને વર્તમાન ધરાવી જ્ઞાન લું, તે ક્ષેત્ર વાહે ફરે, હળ વાહે ફરે, સત્સંગની વાતો કરે, નાવું ધોવું પૂજા પાઠ કંડી શું કરે, વાહે શું કામ લાગ્યો ટૂંકા મારે ભલે વાહે, પણ આ તમે વર્તમાન ધરાવવા એમ કરીએ, સમજાવી વર્તમાન ધરાવી, જો આપણે ગણગળ પાણી ન પીવું, ગાયનું દૂધ ખાવું, એમ બધી વાત બીજી ન પીવી, એવી વાત કરે પછી બધું બહુ વાહે ફરે ને લાવ એટલે પાણી મૂઠ, એમ કરીને વર્તમાન ધરાવ્યું બીજો ખેતર જાય. એમ આ સત્સંગ કરાવેલો, આવી સભાતી નો જ થતી, ત્યારે કહેવા વેતો આમ મહારાજ સત્સંગ કરાવ્યો ત્યારે એના બગીચામાં બેઠા છે. ત્યાં સ્વામીનો સિદ્ધાંત છે, આ મોટાપૂર્ણ લક્ષણ છે. ત્યાં આપણે વાત પહેલી શું કરી કે સત્સંગ એક ભગવાન વશ થાય તેવા તપ યજ્ઞ યોગ વ્રત દાણા દિવસે ભગવાન વશ સત્સંગ તે શું મોટાપૂર્ણ હાથ જોડાણ કે એમ કરું એનું કીર્તન બનાવ્યું છે પ્રીતમ દાસ મહાત્મા. સંત પાર ચંદન બાવના કામ ધૈનુ કલ્પ તારો સાર સમાગમ નો સંત સમજા માયં તર ઘૈનો તારો પાર સતન પ્રકાર સમાગમ સંતનો એક પારસ તે પારસ બને એક પારસ થી હેમ સમાગમ સંતનો એક પારસ લોહ ને કુંદન કરે સો વરસ લોહ સમાગમ સંતનો કહે પ્રીતમ બ્રહ્મ વેતા ભેટતા મહારોગ સમૂરો રે રાય સમાગમ સંત. આ પ્રીતમદાસ મહાત્માનું ઉપદેશનું કીર્તન કે પ્રીતમદાસ મહાત્મા બોલી ગયા કે બ્રહ્મ વેતા ભેટતા મહારોગ સમૂળો જાય. મહારોગ ચો જન્મ નું મરણ, પુનરેપી જન્મ પુનરેપી મરાદી જન્મ ફેરા ફ્યા કરે છે એ બધું મટી જાય. એટલે મહારોગ તે છે, આપણા દેહના રોગ થયા હોય તો ડાક્ટર વૈદ્ય મટાડી દે,
પણ જે મહારોગ મટાડતા એ તો ભગવાન કે સદગુરુ તો જ મહારોગ જાય. એ અમારા શાસ્ત્રીમાં આવ્યા છે, એ જન્મની વાત કરશે. બહુ સહેજાન સ્વામી કૃષ્ણ પ્રિય સ્વામી કાર્ય પણ આવે તો એ એટલું જીવશે તો મારે આવી ગયું એમ હું માની લઈશ. કારણ કે એમને ભગવાને શક્તિ આપી છે તો એ કર્યા ઘણાને સમાજ થશે. આ તો આપણી ભાવનાઓ છે બરાબર છે, પણ ભગવાનની ઈચ્છા મુજબ થાય છે. આયુષ પણ એમની ઈચ્છા મુજબ છે, કાર્ય પણ એમની ઈચ્છા મુજબ છે, એમની મરજી મુજબ બધું થાય છે. આપણા સંકલ્પો કંઈ કામ આવતા નથી, એમના દિવ્ય સંકલ્પો છે, આપણા જરા લોકના છે કે આપણે માન કરે મોટો મળીએ આ કરે તે અમે આમ કર્યું અમે આમ કર્યું. એમને તો લોકોના કલ્યાણ માટે છે, એટલે સ્વામીનો સંકલ્પ જબરદસ્ત હતો. અને એમને બહુ જ એક સમૂહ કયા આટલા સંતો થાય અને એ સંતો દેશ પ્રદેશમાં જઈને ડંકો મારે એવી એમની બહુ જ ઈચ્છા હતી. તો એ એમના સંકલ્પથી આજે આ કાર્ય આપણે પ્રાપ્ત કરી શક્યા, સંપન્ન કરી શક્યા છે, પૂરું કરી શક્યા છે, એ એમનો જ પ્રતાપ છે. અને એમાં સદગુરુ સંતોનો પણ ખૂબ આમાં પ્રયત્ન છે. એમનો પ્રયત્ન ન હોય તો પણ આ કાર્ય ન થઈ શકે. અને સાથે હરિભક્તોનો પણ એટલો જ સહકાર મળ્યો કે પોતાના દીકરાઓ છે ભણેલા ગણેલા તૈયાર થયેલા ઉછરેલા, તાવ તર્યો રોગ નીકળી ગયેલા એકદમ યુવાન, અને એ કૃષ્ણ અર્પણ કરે એ પણ એક મોટા મોટી સેવા છે. એટલે એ પણ એક સહકાર મળ્યો. નકર આજે લાખો રૂપિયા સેવા કરવી એમાં કંઈ બહુ વાળું નથી આવતું. દીકરો આપવો એ બહુ મોટી વાત છે, કાળજું કાપવા જેવી વાત છે. અને બાપને તો ભરી કંઈક થોડું ઘણું હોય પણ માને તો એ છૂટે જ નહીં. એટલે એમને પણ એટલો બધો એનો પ્રત્યે વાલ હોય મોટો કર્યો હોય બીજો ત્રીજો, પણ એ બધા ઉત્સાહથી તિલક ચાંદલો કરીને નારિયેળ શિફણ આપીને અહીં વિદાય આપે છે. અને એવા બધા જ કુટુંબ આપણે જોયા છે કે આવી સમર્પણ. એટલે સ્વામીનો સંકલ્પ છે, પણ એમાં મેં કહ્યું સદગુરુ સંતોનો અને હરિભક્તોનો જો આ સહકાર થયો તો આજે એ સંકલ્પ પૂર્ણ થયો છે, એ એમની પ્રતાપ. અને આજે એ સંકલ્પ થઈને એ પણ બહુ રાજી થયા, ડોલવા જ મંડી ગયા છે. એટલે એમની સ્ટાઇલ હતી એ જ પ્રમાણે કે કંઈ એવું થાય ત્યારે પોતે ડોલવા માંડે અને આશીર્વાદ આમ કર્યા માંડે. અત્યારે આપણે જોવું ચાલુ જ છે માળાને બે એને ડોલવાનું કે ડોલ યોગી ડોલતા ડેરીએ, ડેરીમાં ડોલતા આવી રીતે જ્યારે કીર્તન બોલે તો એ સ્વામી આમ આમ બોલે, હાજી ભલા સાધુ હરિ કી સાધ તન કી ઉપાધિ તજે સોય સાધુ. આ એમનું સ્પેશિયલ કીર્તન હતું, પોતાનું જ હતું. પોતે કહેતા મારા અંગનું છે. બધા જે એમાં ગુણ લખ્યા છે એ સ્વામીજીમાં હતા. અને એ એમની બોલે ત્યારે આપણું અંતસ્કરણ ઠંડુ થઈ જાય, સંકલ્પ માત્ર બંધ થઈ જાય અને એમની ડોલતી મૂર્તિ હૃદયમાં જડાઈ જાય. એ જ અત્યારે ડોલે છે કે આ બધું કાર્ય કર્યું એ બધાને ખૂબ એ આશીર્વાદ પણ આપે છે, સાબાશી પણ આપે છે કે તમે આ એક અદ્ભુત કાર્ય કર્યું. એટલે પ્રત્યક્ષ રીતે પણ એ આજે અહીંયા બિરાજીને આપણને સુખ આપે છે. હું પણ સભામાં જ્યારે આવ્યો ત્યારે એ પણ આમ ડોલતા ગયા અને આશીર્વાદ આપતા ગયા કે બહુ મોટું કામ કર્યું, તમને પણ આશીર્વાદ છે, તારી ભક્તોને આશીર્વાદ છે અને સંતોને આશીર્વાદ છે એવી વાત કરી એમને. એટલે આપણે બહુ આનંદ થઈ ગયો, કારણ કે એમને જે કાર્ય કરવું તો જોયું એટલે રાજી થઈ જાય ને. કારણ કે આ કંઈક સામાન્ય વસ્તુ નથી. તો કહેવાનું શું છે કે જે હસતા એવી જ રીતની અત્યારે મૂર્તિ છે પણ હસતી જ છે, અને ડોલવાની જે રીત છે જે હાથને માળા ફેરવાની બધી એ રીતે આજે આ બધો સમયો જોઈ અને બહુ જ ખુશ થયા, બહુ જ થયા. અને આવી જ રીતે આપણે વાત કરતાં કરતાં આનંદ આપતા આપતા હસતા હસતા અક્ષરધામમાં બધાને બેસાડી દેશે અને સુખ્યા કરશે. જેને જેને આની અંદર સહકાર આવ્યો છે એને સેવા કરી છે તન મન ધનથી, અને દીકરા આપ્યા છે પૈસા આપ્યા છે, સાધુઓએ પણ પોતે તન મન ધનથી મારા તનેથી મનેથી સેવા સંતો પણ કરે છે, એટલે બધાના ઉપર એમનો રાજી. હૃદયની વાતો જોવાનું દેખવાનું સાંભળવાનું આ બધું સંતને વિશે જ છે,
સંતને વિશે જ. હવે તો યોગી બાપા, પ્રમુખ સાંઈ મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, એમને વિશે જ આ બધું જોવાનું છે. આગું પાછું એ નિશાન બનાવું અને આપણા આંબાના પાન ખરી જાય. પણ આંબાનો નિશ્ચય જતો નથી. આંબો હોય એ બધું એના પાંદડા આંદડા બધા ખાઈ જાય, સૂકો લાકડું હોય, પણ તોય આપણે આંબાને વિશે નિશ્ચય રહેશે જ. એ ભલે ગમે હોય પણ તે આંબો આંબો. એમ એવી રીતે તેમ સત્પુરુષનો નિશ્ચય જવો ના જોઈએ. સત્પુરુષનો નિશ્ચય આપણે જવો ના જોઈએ. એટલે કેવી રીતે સુંદર રીતે યોગી આપણે વાત કરી. એ આંબાનો નિશ્ચય રહે, પાંદડો ખરી જાય પણ તો આંબાનો નિશ્ચય રહે છે. એમ સત્પુરુષને વિશે પણ નિશ્ચય નિશ્ચય ફરી ના જાય, જવો ના જોઈએ. મોટા પુરુષ આ લોકમાં આવે ત્યારે સામાન્ય મનુષ્ય જેવા હોય, મનુષ્ય જેવા ચરિત્ર કરે, લોકોમાં ભરી જાય, પણ તેને નિર્દોષ જ સમજવા. જો આ બધું થયું છે, જો આપણા ભેગા ભરી જાય, આપણે જો પ્રમુખ સાંઈ મહારાજ આપણે જીવન ચરિત્ર વાંચીએ છીએ, એમાં ખબર જ ન પડે કે સ્વામી આ વિશેષ વ્યક્તિ છે. સંમેલન થયું, સંત સંમેલન, એમાં યોગી પ્રમુખ સાહેબ મહારાજ આવીને બેસી ગયા અને બીજા બધા શોધે, પ્રમુખ સાહેબ ક્યાં આ બેઠા તો પાસે. એટલે એ રીતે ભરી જાય. ને આપણા ભેગા ભાઈ, મહાત્માની વાત તો નથી, પણ આપણા ભેગા ઘણી વાર ખબર જ ન પડે તમને કે ગુરુ કોણ અને શિષ્ય કોણ, ખબર જ ન પડે. મોટા પુરુષ આ લોકમાં આવે ત્યારે સામાન્ય મનુષ્ય જેવા ચરિત્ર કરે, લોકોમાં ભરી જાય, પણ મુદ્દો આપ સમજવાનો છે, પણ તેને નિર્દોષ સમજવા. નિર્દોષ જ સમજવા. તે આપણે એવી વાત છે, ધર્મ નિયમ સાચવવા, ધર્મ નિયમ સાચવવા, અખંડ ગંભીરપણું રાખવું અને હું બ્રહ્મ સ્વરૂપ છું એમ માની આત્મા રૂપે વર્તવું. જે અઘરામ અઘરી કલમ છે, પણ આપણે બધું આ બધી એમ કે પ્રકારે આત્મારૂપ થઈ રહ્યા છે, પણ આત્મા ખરેખર થઈ હોય અને એવી રીતે વર્તે તો કામ થઈ જાય. ધર્મની મુસાજ અખંડ ગંભીરપણું રાખવું. એટલે ગંભીરપણે એટલે જેવા ગમત તો કરે છે, યોગી અપાએ ગમત કરતા, પ્રમુખ સાહેબ ગમત કરે, એ રીતે ગંભીરપણું નહીં, પણ આપણે વર્તનમાં ધર્મ નિયમમાં ગંભીરપણું રાખવું. એમાં પોલ ના ચલાવી. યોગી અપા બધી ગમત કરતા, બધું કરતા, પણ બ્રહ્મચર્ય વાતમાં જરાય પોલ ના ચાલે. ધર્મનિયમ સાચવા, અખંડ ગંભીરપણું રાખવું અને હું બ્રહ્મ સ્વરૂપ છું એમ માની આત્મા રૂપે વર્તું. આપણે આ રીતે કરવું છે તો આપણે આત્મા છીએ જ. તમે ગમે હો પણ તમે આત્મા તો છીએ જ. એટલે એમ એમ
ઓરિજિનલ સ્વરૂપ આપણે માનવું, આ ભેગા દેહરૂપ ભેગા એવા થઈ ગયા છે, જડતા થઈ ગઈ છે, પણ એમાંથી બહાર કરવું, અને આપણે આત્મારૂપ છીએ જ તો પ્રશ્ન જ ક્યાં છે? એમાં ઓરિજિનલમાં આપણે જવાનું છે. સત્સંગમાં ભાવ અવગુણ રૂપ ખટાશ ના આવે તો સત્સંગનું સુખ કેસર કેરી જેવું ગરું આવે. જેવા યોગીઓ પણ આ વાત ઘણી વાર કરતા કે સત્સંગમાં અભાવ ગુણ રૂપ ખટાશ ના આવે. અભાવ ગુણ એ ખટાશ કહેવાય, કે કેસર કેરીનો રસ હોય એમાં ખટાશ પડી એવું કહે. જે કેસર કેરીનો રસ પ્યોર હોય હવે કેટલું સરસ આપણે લાગે, પણ એમાં ખટાશ ભરે, આમલીનો રસ ભરે, તે એ આમલી પણ સારી, પણ અભાવ ગુણ તો બહુ ખરાબ. અભાવ ગુણ રૂપ એ બધું સત્યાનાશ વાળી છે. અભાવ ગુણમાં એ કોઈને પણ જરાક અભાવ હોય તો તમને સુખ ના આવે, શાંતિ ના થાય. કોઈનો પણ ખૂણે કાચરે નાની મોટી વ્યક્તિ હોય પણ તેનો જે અભાવ હોય મનમાં તો તમને સુખ ના આવે, શાંતિ ના રહે. અભાવ ગુણરૂપ ખટાશ ના આવે તો સત્સંગ સુખ કેસર કેરી જેવું ગર્યું આવે. ખરેખર સત્સંગનું સુખ તો ખરેખર છે, પણ આ આપણે આ બધું બગાડી નાખે જે આ ખટાશ બધી બગાડી નાખે. એમાં ભાવ ગુણ એ ખટાશથી પણ બહુ મોટું છે, એટલે એ ના જ આવવું જોઈએ. ગુણાતીતમ ગુરુમ પ્રાપ્ય બ્રહ્મરૂપમ નિજાત્મનઃ વિભાવ્ય દાસભાવેન સ્વામિનારાયણમ ભજે. શ્રીહરિમ સાક્ષરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજં દિવ્યરૂપં પરમ શાંતિદં મુક્તિદં કામદં કારણં સ્વામિનારાયણં નીલકંઠં ભજે. શ્રીહરિં